નમસ્કાર મિત્રો, ચલો ફરીથી પાછા આજે આપણે JEE ને NEET ની અંદર નવા ક્વેશ્ચનો શું છે, કેવા પ્રકારના છે, ફરીથી પાછા જોઈએ. પહેલો ક્વેશ્ચન, કાર્બન કે જેનો પરમાણુ ક્રમાંક 6 છે અને પરમાણુ ભારાંક 12 છે, એમાં ન્યુટ્રોનનો જે જથ્થો છે એ જથ્થો આપણે શું કરીએ છીએ? બમણો કરીએ છીએ. ન્યુટ્રોનનો જથ્થો બમણો કરે છે. ધ્યાન રાખજો, ન્યુટ્રોન ક્યાં હોય? કેન્દ્રમાં હોય, અને એ જથ્થાને આપણે કરીએ છીએ બમણો કરીએ છીએ. અને એવા સમયે ઇલેક્ટ્રોનનો જથ્થો કેવો કરીએ છીએ? અડધો કરીએ છીએ. તો જે એ કરવામાં આવે ત્યારબાદ એ કાર્બન પરમાણુ છે એનો પરમાણુ ભાર કેટલો હશે, આવું પૂછ્યું છે. તો કાર્બન પરમાણુ છે એની અંદર ઉપરના ભાગની અંદર 12 લખ્યું છે. 12 છે કોણ? તો કે પ્રોટોન પ્લસ ન્યુટ્રોન. નીચેના ભાગની અંદર લખ્યું છે એ કોણ છે? તો કે પરમાણુના કેન્દ્રની અંદર પ્રોટોનની સંખ્યા, એટલે પ્રોટોનનો ટોટલ પ્રોટોન કેટલા છે એ. તો નીચે પ્રોટોન છે, ઉપર પ્રોટોન અને ન્યુટ્રોન બંને છે. એનો મતલબ એવો કે આમાં 12 ક્યારે થયા હોય તેમાં પ્રોટોન કેટલા છે? 6. એનો મતલબ કે ન્યુટ્રોન પણ કેટલા થયા? 6. તેથી કરીને 6 ને 6 12, એટલે કે પરમાણુ કાર્બનનો ભાર 12 જોવા મળે છે. હવે તમને એમ કહે છે કે એનો ન્યુટ્રોન છે, ન્યુટ્રોનની સંખ્યા કેટલી કરવામાં આવે છે? બમણી કરવામાં આવે છે. એનો મતલબ કે ન્યુટ્રોન અહીંયા 6 ની જગ્યાએ બમણી કરે, એનો મતલબ કેવી થાય છે? 12 કરે છે. ન્યુટ્રોન 12 કરે છે, એટલે 6 ની જગ્યાએ અહીંયા કોણ હશે? 12. આવા સમયે ઇલેક્ટ્રોનનો જથ્થો પાછો અડધો કરી દેવામાં આવે. ઇલેક્ટ્રોન અંદર કેટલા હશે? જેટલા પ્રોટોન છે એટલા જ ઇલેક્ટ્રોન હશે, બરાબર છે? તો ઇલેક્ટ્રોનનો જથ્થો 6 તો એની જગ્યાએ કેટલો કરી નાખવામાં આવે? અડધો, એટલે કે 3 કરી નાખવામાં આવે. પરંતુ આપણને જે માંગ્યું છે, શું માંગ્યું છે? તો કે પરમાણુનો ભાર. પરમાણુનો ભાર ક્યારે પણ ઇલેક્ટ્રોનના જથ્થા ઉપર આધારિત હોતો નથી. ફક્ત ને ફક્ત કોની ઉપર આધાર રાખે? કે જે પરમાણુના કેન્દ્રની અંદર પ્રોટોન અને ન્યુટ્રોન બંનેની સંખ્યા ઉપર ફક્ત પરમાણુનો ભાર આધાર રાખે, ઇલેક્ટ્રોનની સંખ્યા ઉપર આધાર રાખતો નથી. કારણ કે ઇલેક્ટ્રોનનો ભાર છે એ પ્રોટોન અને ન્યુટ્રોનની સાપેક્ષે 1836 ગણો ઓછો છે. એટલા માટે તો વૈજ્ઞાનિકોએ કોઈ પણ પરમાણુને દ્રવ્યમાન સ્પેક્ટ્રોમીટરની અંદર મૂકીને જે ભાર મળે છે, ફક્ત કોને કારણે કન્સિડર કરવામાં આવે છે? પ્રોટોન અને ન્યુટ્રોન. તો તમે અત્યારે કહ્યું છે એ પ્રમાણે કહ્યું તો પ્રોટોનની સંખ્યા 6 તો હતી જ, ન્યુટ્રોનની સંખ્યા 6 હતી, એની જગ્યાએ તમે શું કરી નાખી? બમણી કરી નાખી, એટલે 12 કરી નાખી. તો ટોટલ પરમાણુનો ઉપર દર્શાવવામાં આવે છે ભાર 12 હતો, એની જગ્યાએ હવે કેટલો થઈ જશે? 6 + 12 = કેટલો થઈ જશે? 18 AMU. એટલે કાર્બન પરમાણુનો ભાર થશે 18 AMU. ખ્યાલ આવ્યો? આ પ્રશ્નનો બરાબર ખ્યાલ આવ્યો? ફરીથી પાછો કહું છું કે પરમાણુના કેન્દ્રની અંદર પ્રોટોન અને ન્યુટ્રોન ઉપર લખવામાં આવે, એટલે પરમાણુ ભારને ઉપર લખવામાં આવે, કેન્દ્રની અંદર રહેલા પ્રોટોનની સંખ્યા કે ઇલેક્ટ્રોનની સંખ્યા નીચે લખવામાં આવે છે. આપણને શું કહે છે કે પ્રોટોનની સંખ્યા નહીં પણ ન્યુટ્રોનની સંખ્યા જે છે, એટલે કે 12 ટોટલ કેટલા થયેલો છે? તો કે 6 પ્રોટોન ને 6 ન્યુટ્રોન. એમાં ન્યુટ્રોનની સંખ્યા બમણી કરી નાખી, એનો મતલબ કે 6 ની જગ્યાએ 12 કર્યું. તો ટોટલ ભાર કેટલો થઈ ગયો? 6 + 12 = 18. એનો મતલબ પરમાણુનો ભાર કેટલો થયો? તો પરમાણુ ભાર થયો 18. એનો કે 4 આપણા વિકલ્પ છે, એનો જવાબ આપણો સાચો થયો 18. એટલે જવાબ ડી. આના પછીનો પ્રશ્ન શું છે જોઈએ. ક્વોન્ટમ આંક n, l અને m, 3 ક્વોન્ટમ આંક હોય. મુખ્ય ક્વોન્ટમ આંક, કોણીય વેગમાન ક્વોન્ટમ આંક અને ચુંબકીય ક્વોન્ટમ આંક. આ ત્રણેય ક્વોન્ટમ આંક વચ્ચે નીચેનામાંથી કયો સંબંધ સાચો ગણાય? હવે આના માટે થોડી આપણે માહિતી હોવી જોઈએ. મુખ્ય ક્વોન્ટમ આંક n નું મૂલ્ય ધારો કે હું 1 લઉં તો કોણીય વેગમાન ક્વોન્ટમ આંક l બરાબર શું થાય? કે 0 થી n - 1. ખબર છે? 0 થી n - 1. એનો મતલબ કે 0 થી 1 - 1. એનો મતલબ શું થયો? 0 થયો. એના પછી કોણીય વેગમાન ક્વોન્ટમ આંક પછી ચુંબકીય ક્વોન્ટમ આંક લઉં તો શું થાય? +or - l. હવે +or - l માં l બરાબર 0 લઉં તો m બરાબર +or - 0 થાય. તો m બરાબર શું થયો? 0 થયો. એનો મતલબ એવો કે n ના મૂલ્યથી ક્યારેય l નું મૂલ્ય મોટું ન થાય. એટલે હંમેશા પહેલો તો નિયમ આપણે ખબર પડી કે કોણ મોટો હોવો જોઈએ? n હંમેશા l થી મોટો હોય. એનો મતલબ કે આ વસ્તુ તો ફિક્સ જ છે, n is greater than l. એ તો ફિક્સ જ છે. હવે રહ્યું કે l અને m, આના બે વચ્ચે શું સંબંધ છે? l અને m, એટલે કે કોણીય વેગમાન ક્વોન્ટમ આંક અને ચુંબકીય ક્વોન્ટમ આંક, આના બે વચ્ચે શું સંબંધ છે? તો આપણે ખબર છે. તો ધારો કે l બરાબર હું 2 લઉં, l બરાબર 2 લઉં તો m બરાબર શું થાય? m બરાબર +or - l. આવું થયું.
તો m બરાબર પ્લસ ઓર માઇનસ 2 કરું તો જવાબ શું આવશે તો કે +2 +1 0 -1 અને -2 જુઓ l બરાબર મેં કેટલા લીધા 2 l બરાબર 2 લીધા તો m નું મૂલ્ય કેટલું આવ્યું 2 આવી શકે છે 2 આવી શકે છે એના કરતા ઓછું પણ આવી શકે 1 અને કરતા ઓછું 0 એના કરતા -1 એનો મતલબ કે જો m નું મૂલ્ય 1 હોય તો l નું મૂલ્ય 2 હોઈ શકે છે m નું મૂલ્ય 0 હોય તો l નું મૂલ્ય 2 હોઈ શકે છે પણ m નું મૂલ્ય મેક્સિમમ કેટલું આવી શકે છે મેક્સિમમ તમારા l જેટલું આવી શકે છે l જેટલું આવી શકે છે એટલે કે l અને m બંને સમાન પણ થઈ શકે છે અને m કરતા l મોટો પણ થઈ શકે છે તેથી કરીને આપણો જવાબ કયો આવી શકે આ ત્રણેયની અંદર જોઈએ તો આ વસ્તુ છે પહેલું તો આ આપણે ક્લિયર કરી લીધું એના પછી આ બે વચ્ચેનો રિલેશન કેવો હોઈ શકે l નું મૂલ્ય m જેટલું પણ હોય જુઓ l બરાબર 2 લીધો તો m બરાબર 2 આવ્યો m બરાબર 1 હોય તો l બરાબર 2 હોય એનો મતલબ કે મોટો પણ હોઈ શકે l કેવો હોય છે m થી મોટો પણ હોઈ શકે અને બરાબર પણ હોઈ શકે એનો મતલબ જવાબ આપણો થયો C જવાબ સાચો પ્રશ્ન યુરેનિયમ છે એનું રૂપાંતર લેડ માં થાય છે સિમ્પલ પ્રશ્ન સમજો ખ્યાલ આવી જશે યુરેનિયમ નું લેડ માં રૂપાંતર થાય એવા સમયે એમ કે છે કે ન્યુટ્રોન ની સંખ્યામાં ઘટાડો કેટલો થાય એકદમ ઈઝી પ્રશ્ન છે સિમ્પલ વસ્તુ સમજો કે યુરેનિયમ ના ઉપરના ભાગમાં દર્શાવ્યું હોય છે શું પરમાણુ ભાર હોય પરમાણુ ભાર એટલે કોણ પ્રોટોન અને ન્યુટ્રોન ની સંખ્યા હોય અહીં પ્રોટોન અને ન્યુટ્રોન એટલે અહીંયા થોડો પેલા પ્રશ્ન કર્યો તો આપણે પ્રોટોન પ્લસ ન્યુટ્રોન આ કોણ હોય છે ખાલી પ્રોટોન હોય છે હવે એના પછી અહીંયા પણ આ ઉપર દર્શાવે હંમેશા શું હોય પ્રોટોન પ્લસ ન્યુટ્રોન આ કોણ હોય ખાલી પ્રોટોન હોય તમને એમ કહે છે કે ભાઈ એમાં પ્રોટોન પ્લસ ન્યુટ્રોન છે તો એમાંથી ન્યુટ્રોનની સંખ્યા બાદ કરવાની છે તો આમાં ખાલી મારે ન્યુટ્રોન જોતું હોય તો આમાંથી કોને બાદ કરી દેવો પડે આને બાદ કરી દેવો પડે x ને બાદ a ને બાદ કરી દો એનો મતલબ કે x - a આમ હું કહું તો મને કોણ મળે x બરાબર કોણ છે પ્રોટોન અને ન્યુટ્રોન છે પછી a બરાબર કોણ છે ખાલી પ્રોટોન છે તો પ્રોટોન અને ન્યુટ્રોનના સરળમાંથી હું પ્રોટોન બાદ કરી નાખું એનો મતલબ કે આ મને બરાબર કોણ મળે છે આની અંદર રહેલા યુરેનિયમ ની અંદર રહેલા કોણ મળે છે ન્યુટ્રોન મળે છે એનો મતલબ કે x - a કરો છો તો તમને મળે છે કોણ યુરેનિયમ ની અંદર રહેલા કોણ ન્યુટ્રોન ની સંખ્યા મળે છે આ થઈ ગઈ ન્યુટ્રોન ની સંખ્યા એવી રીતે આની અંદર પણ કરો તમે કે એ y છે y એટલે કોણ પ્રોટોન પ્લસ ન્યુટ્રોન અને b કોણ છે ખાલી પ્રોટોન છે એનો મતલબ કે y - b આવું કરો છો એનો મતલબ કે આ કોની સંખ્યા મળે છે લેડ ની અંદર ન્યુટ્રોન ની સંખ્યા મળે છે ખબર પડી તો પછી આમાંથી બાદ કરો તો શું થઈ ગયું x - a એટલે કે ન્યુટ્રોન ની સંખ્યા યુરેનિયમમાં અને y - b એટલે ન્યુટ્રોન ની સંખ્યા લેડ ની અંદર છે તો જવાબ કયો થયો x - a આ કરશો એટલે આના ન્યુટ્રોન મળશે અને y - b કરશો તો લેડ ના ન્યુટ્રોન મળશે આ બંને વચ્ચે માઈનસ કરો એનો મતલબ કે આનું જ્યારે આમાં રૂપાંતર થયું ત્યારે ન્યુટ્રોન ની સંખ્યામાં કેટલો ફેરફાર થયો એ આવશે જવાબ એટલે આપણો જવાબ કયો આવો જવાબ જે છે એ આપણો જવાબ સાચો એનો મતલબ x - a અને y - b આ બે વચ્ચેની બાદબાકી અને જવાબ થયો આપણો એ જવાબ સાચો જોઈએ બીજો શું છે પ્રશ્ન છે x અને y બે કણો ગતિશીલ અવસ્થામાં છે x કણના વેગમાનની અચોક્કસતા એટલે કે ડેલ્ટા p x કણના વેગમાનની અચોક્કસતા એટલે x કણનો ડેલ્ટા p એ y કણનો વેગમાનની અચોક્કસતા કરતા અડધી છે એટલે y નો જે ડેલ્ટા p છે એના કરતા x નો ડેલ્ટા p અડધો છે એવું કહે છે પ્રશ્ન સમજતા જાઓ જો x કણના સ્થાનની અનિશ્ચિતતા એટલે કે ડેલ્ટા x છે સ્થાન એટલે ડેલ્ટા x હાઇઝનબર્ગ યાદ કરો જો 0.05 એંગસ્ટ્રોમ હોય તો y કણના સ્થાનની અનિશ્ચિતતા કેટલી હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત યાદ કરો delta x into delta p is equal to greater than and equal h/4 pi આવી વસ્તુ આપણને ખબર છે તો x કણ માટે લઈએ x કણ માટે અને y કણ માટે પણ આ લઈએ તો delta x into delta p is greater than and equal h/4 pi આ y કણ માટે આ x કણ માટે
બંનેની સરખામણી કરીએ, બંને સરખામણી આ સમીકરણ ને આ સમીકરણ બંને સરખાવીએ એનો મતલબ કે આ વસ્તુ નીકળી જશે. તો થશે શું? x કણ માટે એટલે ડેલ્ટા x ઇન્ટુ ડેલ્ટા p ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા x ઇન્ટુ ડેલ્ટા p. આ કોના માટે છે? y કણ માટે છે. આ કોના માટે છે? x કણ માટે છે. આ x કણ માટે. હવે શું કીધું છે કે વેગમાનની x અને y બે ગતિશીલ છે ને x કણના વેગમાનની અચોક્કસતા y કણના વેગમાનની અચોક્કસતા કરતા અડધી છે. તો y કણ આને p1 કહીએ, આને 1 કહીએ, આને 2 કહીએ, આને 2 કહીએ. તો આ જગ્યાએ શું કરવું પડે? આ 1 છે એની જગ્યાએ આપણે શું કરી દેવું પડશે? આ ડેલ્ટા x1 છે. y કણનું વેગમાન ડેલ્ટા p2 છે એના કરતા અડધી છે. કોણ? આની x ની વેગમાન. આનું વેગમાન કેવું છે? y કણનું જે વેગમાન છે એના કરતા અડધું. અને ડેલ્ટા p1 ઇઝ ઇક્વલ ટુ શું લખી શકાય? ડેલ્ટા p2 upon 2 ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા x2 ઇન્ટુ ડેલ્ટા p2. આવું થયું. તો ડેલ્ટા p2 તો સીધું નીકળી જશે. આ સીધું નીકળી ગયું. અને ડેલ્ટા x1 તમને આપેલો છે. જો ડેલ્ટા x1 કેટલો છે? જો x કણના સ્થાનની અચોક્કસતા, x કણના સ્થાનની અચોક્કસતા, સ્થાન એટલે કોણ? ડેલ્ટા x1 એ કેટલી આપી છે? 0.05. એનો મતલબ કઈ મૂકીએ? 0.05 નીચેના ભાગમાં 2 ઇઝ ઇક્વલ ટુ શું આવી ગયું? સીધું ડેલ્ટા x2 આવી ગયું. આ આપણો જવાબ સાચો. પણ તમને અંદર શું મૂકે? એમાં તમને x2 ની જગ્યા ચેન્જ કરીને મૂકી શકે, પણ એવું પણ નથી. અંદર શું મૂક્યું છે? 2.5. અહીંયા 0.05 ડિવાઇડેડ 2 એનો મતલબ કે 2.5 into 10 raised to -10. આ વસ્તુ આવી ગઈ. જવાબ આપણો થશે બી. જવાબ સાચો. ક્લિયર થયું? ઓકે, ચાલો આના પછી નેક્સ્ટ ક્વેશ્ચન શું છે જોઈએ. પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ કાર્બનની એવી કક્ષક જે ફોટોનનું શોષણ કરી શકે? ફોટોનનું શોષણ કરી શકે પરંતુ એ ફોટોનને ઉત્સર્જિત કરી શકે નહીં. આના માટે થોડું પહેલા સમજવું પડે. જ્યારે કોઈ પણ પરમાણુની કક્ષક કેન્દ્ર છે એની કક્ષકમાં ઇલેક્ટ્રોન પડેલો છે. આ 1s હોય, પછી 2s હોય, પછી 2p ઇલેક્ટ્રોન પડેલો છે. હવે તમે એને ફોટોને પ્રકાશ આપશો. પ્રકાશનું કિરણ શાનું બનેલું છે? ફોટોનનું બનેલું છે ને. એ જે પ્રકાશ એની પર જશે એટલે શું કરશે? શોષશે. શોષીને ઉત્તેજિત થશે. યાદ કરો, આવી રીતે E1 માં હોય ઉત્તેજિત આમ કરેલું હોય, અને બીજો તમારો E2 શક્તિ સ્તર હોય, પેલો E1 હોય, અને ઇલેક્ટ્રોન અહીંથી જઈ અને ઉત્તેજિત થઈ અને ત્યાં જતો રહે. ખબર છે? ઉત્તેજિત થાય, ઉત્સર્જિત થાય, ઇલેક્ટ્રોન બહાર નીકળે. કેમ? તો કે એની પર ઇલેક્ટ્રોન ઉપર ઊર્જા તમે આપી. કયા ઊર્જા આપી? ફોટોનની ઊર્જા આપો. ફોટોનની ઊર્જા આપો એટલે ઇલેક્ટ્રોન ઊર્જા શોષી અને સુમ કરતો બહાર આવે. બહાર આવે એનો મતલબ તમે શું કીધું છે? કઈ એવી કક્ષક છે કે જેમાં ફોટોનનું શોષણ કરી શકે છે? અને શું કર્યું? એને ફોટોનનું શોષણ કર્યું અને પછી બહાર આવ્યો. ઓકે, એ આવી શકે છે. પણ એ જ્યારે ઉપર ગયા પછી પોતે શું કરે? શોષેલી ઊર્જાને ઉત્સર્જિત કરે. એ ફોટોનની ઊર્જા શું કરે? ઉત્સર્જિત કરે અને પાછો ક્યાં જાય? સમ પાછો નીચે જતો રહે. તો આમાં એવી કઈ કક્ષક છે કે જે ઇલેક્ટ્રોનને શોષી તો શકે પણ ઉત્સર્જિત કરે એટલે ક્યાં જવું પડે? એને નીચે જવું પડે. નીચે જવું પડે કે નહીં? તો અહીંયા ઇલેક્ટ્રોન પડેલો હોય, 1s માં ઇલેક્ટ્રોન પડેલો છે. કઈ કક્ષકમાં? 1s માં ઇલેક્ટ્રોન પડેલો હોય. તો કલ્પના કરો, એમાં ઉપર આપી દીધો, ઊર્જા આપી એટલે સમ કરીને અહીંયા આવી શકે, સમ કરીને આવી શકે, જમ્પ મારીને અહીંયા પણ આવી શકે. અહીંયા આવ્યા પછી પાછો નીચે જતો રહે. નીચે જાય. પરંતુ જો એ અહીંયા હોય એને શોષ્યા પછી એને ઉત્સર્જિત કરવું હોય તો ઉત્સર્જિત કરે. તો ઉત્સર્જિત કરે તો જાય ક્યાં? નીચે થોડો જાય. નીચે થોડો જાય. નીચે કોણ છે? નીચે કોઈ કક્ષક જ નથી. એટલે જવાબ કયો આવે? 1s. આ આપણો જવાબ સાચો. 1s જવાબ સાચો છે. ક્લિયર? પ્રશ્ન છે, એક ધાતુના ફોસ્ફેટનું સૂત્ર આવું છે. તો તમને સિમ્પલ કે છે કે ભાઈ ક્લોરાઇડનું સૂત્ર કેવું હશે? ફોસ્ફેટના સૂત્રની અંદર ધનભાર કેટલો છે પકડી પાડો. તો આટલા ફોસ્ફેટ ઉપર કેટલા હોય? -3 હોય. એના પછી આની પર +1 હોય. તો નેચરલી છે એમ ઉપર કેટલો હશે? +2. જે ધાતુએ પોતાનો ફોસ્ફેટ બનાવ્યો ત્યારે પોતાની ઓક્સિડેશન અવસ્થા +2 છે. તો કોઈ પણ ક્લોરાઇડ લો કે સલ્ફેટ લો કે નાઇટ્રેટ લો, કોઈ પણ લો, એ ધાતુ પોતાનો જે પણ ક્ષાર બનાવશે એની અંદર પોતાની ઓક્સિડેશન અવસ્થા +2 જાળવી રાખે. આ જાળવી રાખવા માટે તમે પ્રશ્ન પૂછેલો છે. તો આમાં +2 કઈ જગ્યાએ જોવા મળે છે એ જોઈ લો. તો આ જગ્યાએ શું થાય? -1 તો +1 થાય. અહીંયા -2 તો આ +2 થાય. સીધો જવાબ મળી ગયો. જવાબ બી રાઈટ છે. ઓકે, પ્રશ્ન છે,
A, B, C અને D આ ચારે ચાર વિકલ્પ આપેલા છે અને એની અંદર કહે છે કે સ્થિરતાનો ક્રમ જણાવો. મેં તમને આની પહેલા ઇન્ડક્ટિવ ઇફેક્ટ એટલે કે પ્રેરક અસરમાં માઇનસ અસર અને પ્લસ અસર યાદ કરો. આની પહેલા આગળના લેક્ચરમાં આ વસ્તુ થઈ હતી. આપણે પહેલું સીધું શું કરવાનું, આ બધી જગ્યાએ સીધો પહેલા H કાઢ્યો, અહીંથી પણ સીધો H કાઢ્યો, અહીંથી પણ સીધો H કાઢ્યો, અહીંથી પણ સીધો H કાઢ્યો. તો આ જગ્યાએ બધી જગ્યાએ શું થશે, માઇનસ થશે. જેમ ઋણ આયનનો વીજભાર ફેલાય એમ એની સ્થિરતા વધે. અને ઋણ આયનનો વીજભાર કઈ રીતે વધારે ફેલાઈ જશે, જો I માઇનસ અસર જોવા મળશે તો આની અંદર I માઇનસ અસર છે, આ માઇનસ I અસર છે. આની અંદર બે છે Cl, જે C અણુ ભાર કરવા માટે આની અંદર બે જગ્યાએ માઇનસ બે Cl છે, અહીંયા 3 Cl છે, અહીંયા 1 Cl છે. તો મેક્સિમમ ઋણ આયન અસર એટલે કે આનો ઋણ વીજભાર ફેલાવાની શક્યતા શેમાં છે, આની અંદર છે. એનો મતલબ કે વધુમાં વધુ ઋણ આયન તમારો જેમ સ્થાયી થાય એમ તમારો એ એસિડ વધારે સ્થિર ગણાય. તો સૌથી વધારે કોણ સ્થિર ગણાય, આ થાય. એના પછી I માઇનસ અસર, આની અંદર બે Cl છે એટલે થોડી I માઇનસ અસર આના કરતા ઓછી છે. એટલે કે CD સૌથી વધારે સ્થાયી, એના કરતા ઓછો C, એના કરતા ઓછો E, એના કરતા ઓછો B. અને પછી આની અંદર I પ્લસ અસર છે, જો કારણ કે આ ઇલેક્ટ્રોન પોતાને ડોનેટ કરે છે I પ્લસ. એનો મતલબ કે સૌથી ઓછો અસ્થાયી કોઈ હોય તો કોણ છે, એ છે. આમ ચારે ચાર વિકલ્પ પૂરા થયા અને ક્રમ આવ્યો આપણો D, C, B અને પછી A. જવાબ કયા છે ને સીધો સોલ્યુશન લેવાનું હતું. એના પછી નવો પ્રશ્ન લઈએ. ત્રણ વિકલ્પની અંદર કીધું સ્થિરતાનો ક્રમ જણાવો. સ્થિરતાનો ક્રમ જણાવો એટલે પાછું I માઇનસ અને I પ્લસ અસર સીધી આવી ગઈ. આની અંદર NO2 જો પાછું આપણે આમ કરીએ એટલે પ્લસ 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 માઇનસ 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 આ વસ્તુ થઈ. હવે એમાં સૌથી વધારે I માઇનસ પહેલા જોવાની, જેની I માઇનસ અસર વધારે હશે એ ઋણ આયન તમારો વધારે સ્થિર ગણે, કારણ કે એનો ઋણ વીજભાર ફેલાયેલો હોય. એક ને એક વસ્તુ આપણે કન્ટિન્યુ કરીએ જેથી કરીને વધારે પ્રેક્ટિસ થાય નહીં. તો આની અંદર NO2 છે અને આ F છે, પરંતુ કોઈક વધારે છે. બેમાંથી મેં તમને ક્રમ લખાયો હતો, ક્રમ યાદ કરો. કોણ વધારે છે, NO2 ની I માઇનસ અસર ફ્લોરિન કરતા વધારે છે. આમાં તો જોવાનું જ નથી. તો વધારે કોણ થયો, NO2 ની વધારે છે. એનો મતલબ કે આનો ઋણભાર વધારે ફેલાશે. જેમ વધારે ફેલાશે એમ ઋણભાર વધારે સ્થાયી થશે. જેમ વધારે ઋણભાર સ્થાયી થશે એમ તમને આપેલો એસિડ જે પણ કોઈ છે એની સ્થિરતા વધારે થશે. તો સૌથી વધારે સ્થાયી કોણ ગણાય, એ સૌથી વધારે સ્થાયી છે એટલે સૌથી વધારે થયો A. એના પછી બીજો ફ્લોરિન વાળો એટલે કોણ આવ્યો, C. અને એના પછીનો કોણ તો કે B. આમ ક્રમ આપણો સાચો સ્થિરતાનો ક્રમ ગણાશે A, C અને B. એના પછીનો પાછો નવો ક્વેશ્ચન લઈએ. 18 ગ્રામ પાણી આપણને આપેલું છે, એની અંદર 23 ગ્રામ સોડિયમ નાખવાનો છે. 18 ગ્રામ પાણીમાં 23 ગ્રામ તમે સોડિયમ નાખો તો એવા સમયે એમાંથી ઉત્પન્ન થયેલો જે હાઇડ્રોજન છે એ હાઇડ્રોજનનું સમજો શું શોધવાનું છે, અણુઓની સંખ્યા. એનો મતલબ જો તમારી પાસે મોલ આવી ગયો તો અણુની સંખ્યા આરામથી કહી શકાય. તો પેલા પ્રક્રિયા તો લખીએ. H2O છે, એની અંદર તમે સોડિયમ નાખો છો. સોડિયમ પાણીની અંદર સોડિયમ નાખશો તો પ્રક્રિયા શું થશે, હાઇડ્રોજન એની સાથે પ્રક્રિયા થઈને બનશે. આમાં હાઇડ્રોજન નીકળી ગયો તો હાઇડ્રોજન H2 એ તો આપણે કહે જ છે, હાઇડ્રોજન નીકળી જશે. અને સાથે કોણ છે, Na અને OH. NaOH એટલે અહીંયા 1/2 કરીએ. આ રાસાયણિક પ્રક્રિયા થઈ. હવે 1/2 હાઇડ્રોજન વાયુના મોલ આપણે ખબર છે, પણ પહેલા હાઇડ્રોજનના પાણીની અણુની સંખ્યા પાણી કેટલું છે, 18 ગ્રામ. એનો મતલબ કે પાણીના 1 મોલ તમે અહીંયા લો છો. પછી સોડિયમ નો તમને તત્વયુક્ત પણ 1 મોલ છે અને તમને વજન કેટલું આપ્યું છે, 23 ગ્રામ. એનો મતલબ 23 ગ્રામ લો છો તો આનો પણ શું થયો, 1 મોલ તમે લો છો. અર્થઘટન કરીએ કે 1 મોલ પાણીની 1 મોલ જ્યારે સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરો, કારણ કે 18 ગ્રામ એટલે શું થયું, પાણીનું આણ્વીય દળ થયું, અને 23 ગ્રામ એટલે શું છે, સોડિયમનું પરમાણ્વીય દળ થયું. તો 1 મોલ સોડિયમ પરમાણુની વાત કરે છે અને 1 મોલ તમારા પાણીની વાત કરે છે. તો 1 મોલ પાણીની 1 મોલ સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરવાથી તમે રાસાયણિક પ્રક્રિયાને બેલેન્સ કર્યું તો તમને શું મળ્યું, અડધો મોલ શું મળ્યો છે, હાઇડ્રોજન વાયુ મળેલો છે. હાઇડ્રોજન વાયુ મળ્યો છે, અડધો મોલ. હવે એની અંદર H2 અણુની સંખ્યા કીધી છે. H2 અણુની સંખ્યા તો 1 મોલ હોય ત્યારે કોણ હોય, 1 મોલ હાઇડ્રોજન. 1 મોલ H2 માં H2 અણુની સંખ્યા
કેટલી હોય 6.022 into 10⁻23 કે જેને આપણે એને કહીએ છીએ એને એટલે એક મોલ ની અંદર એક 6.02 10⁻23 કહો કે એને કહો બંને વસ્તુ એક જ છે પણ એક મોલ હોય તો તમને અહીંયા કેટલા મળે છે અડધો મોલ મળે છે એનો મતલબ કે જો અડધો મોલ લેવામાં આવે હાઇડ્રોજન વાયુ તો કેટલા થાય તો તમારી સંખ્યા અડધી થઈ જાય એનો મતલબ કે Na/2 થઈ જાય એટલે જવાબ શું આવશે Na/2 એટલે જવાબ આપણો Na/2 કયો થયો એ જવાબ સાચો થાય પ્રશ્ન છે 18 મોલ કીટોન 18 મોલ કીટોન જોજો હા 18 મોલ કીટોન નું રિડક્શન કરવાનું છે NaBH સોડિયમ બોરોહાઇડ્રેટ વડે રિડક્શન કરવાનું છે કોનું રિડક્શન કરવાનું છે કીટોન નું કરવાનું છે કીટોન નું રિડક્શન કરીએ એટલે આપણે દ્વિતીયક આલ્કોહોલ મળે સ્વાભાવિક છે કરીએ હમણાં આનું રિડક્શન એટલે કીટોન રિડક્શન સોડિયમ બોરોહાઇડ્રેટ વડે કરવામાં આવશે ત્યારે જો 2 મોલ તમને દ્વિતીયક આલ્કોહોલ મેળવવો હોય ને કીટોન રિડક્શન કરો એટલે દ્વિતીયક આલ્કોહોલ જ મળે 2 મોલ તમારે જો એને મેળવવો હોય તો એના માટે તમારે કેટલા મોલ NaBH4 ની જરૂર પડે કરીએ પેલા પ્રક્રિયા લખીએ કીટોન લખી નાખે કે કીટોન ઉદાહરણ લીધું છું Ca3CO Ca3 કીટોન છે એસિટોન અથવા પ્રોપેનોન એની પ્રક્રિયા હું NaBH4 વડે કરું NaBH4 તો 4 હાઇડ્રોજન અંદર જાય 4 હાઇડ્રોજન 4 મોલ આની જરૂર પડે 4 મોલ એટલે આ જગ્યાએ શું આવી જાય 4 હાઇડ્રોજન આવી જાય એટલે તમને મળશે દ્વિતીયક આલ્કોહોલ એવો થશે Ca3CH2 COOH છે અહીંયા CH3 અને અહીંયા OH એટલે એક H અહીંયા બે એક ગયો અને 4 મોલ અંદર હાઇડ્રોજન જરૂર પડશે 4 મોલ ની પ્રક્રિયા કરો એટલે આ પણ કેટલા થાય 4 જો આ લખું છું NaBH4 ફરી સમજીએ કીટોન ના 4 મોલ નું એક મોલ તમારો આ હોય ને એક મોલ હોય ને સોડિયમ બોરોહાઇડ્રેટ એક મોલ હોય ને એ કીટોન ના 4 મોલ નું રિડક્શન કરી નાખે કારણ કે 4 હાઇડ્રોજન આપે છે એટલે 4 મોલ તમારા શું મળે દ્વિતીયક આલ્કોહોલ મળે ફરીથી કહું છું સોડિયમ બોરોહાઇડ્રેટ ની જ્યારે કીટોન સાથે રિડક્શન પ્રક્રિયા કરવામાં આવે ત્યારે સોડિયમ બોરોહાઇડ્રેટ પોતે કેટલા જ મોલ કીટોન નું રિડક્શન કરી શકે છે 4 મોલ કીટોન નું રિડક્શન કરી શકે એક મોલ સોડિયમ બોરોહાઇડ્રેટ તમારા 4 મોલ કીટોન રિડક્શન કરી શકે અને 4 મોલ થાય એટલે 4 મોલ તમારા દ્વિતીયક આલ્કોહોલ મળે એ હકીકત છે તમને ભૂલ ખવડાવવા માટે શું કર્યું અહીંયા તમને 1 મોલ લો ને ત્યારે અહીંયા ગમે એટલા તમારા મોલ લીધા હોય 18 લો 20 લો 25 લો 4 લાખ લો પણ 1 મોલ તમારા 4 મોલ નું જ કરી શકે ખબર પડી અને 4 મોલ તમને શું મળે આલ્કોહોલ મળે ક્લિયર હવે હું એમ કહું 18 મોલ લો તો 18 મોલ લઈને તો 18 માં તો 14 તો પડ્યા રહીએ 4 જ પ્રક્રિયા 1 મોલ લીધો એટલે 4 જ પ્રક્રિયા થાય બાકીના તમારા 14 પડ્યા જ રહીએ એને કોઈ અસર ન થાય 1 મોલ તમે લીધો એટલે 4 મોલ ની પ્રક્રિયા થાય અને 4 મોલ તમને સામે શું મળે આલ્કોહોલ મળે પણ તમને શું કીધું છે કે તમારે 2 મોલ જ જોઈએ છે 2 મોલ જોઈએ છે તો પછી તમારે આના મોલ કેટલા જોઈએ સોડિયમ બોરોહાઇડ્રેટ ના મોલ કેટલા જોઈએ જે 1 મોલ હોય તો તમને 4 મોલ આપે છે પણ તમારે જોઈએ છે કેટલા તમારે તો 2 મોલ જ જોઈએ છે તો આ સોડિયમ બોરોહાઇડ્રેટ સંપૂર્ણ વપરાશે નહીં તમારો 1 મોલ લીધેલો હશે ને તો અડધો પડ્યો રહેશે ફક્ત અડધો જ વપરાશે એનો મતલબ જવાબ આવ્યો સોડિયમ બોરોહાઇડ્રેટ ના કેટલા મોલ અડધા મોલ જરૂર છે એટલે જવાબ આવ્યો આપણો એ જવાબ સાચો પ્રશ્ન છે પ્રોપેન 1 2 3 ટ્રાયોલ એક વસ્તુ આ છે આલ્કોહોલ તમને આપેલો છે એના પછી ઇથિલિન ગ્લાયકોલ બીજો તમને આલ્કોહોલ આ આપ્યો છે બે આલ્કોહોલમાં આવેલા કુલ OH સમજો પ્રશ્નને કુલ OH એમાંના દ્વિતીયક OH પકડો અને પ્રાથમિક OH પકડો બંનેનું ડિવાઇડેશન કરો અને કરતા એટલે કે ગણતા મળતું સંખ્યાયિક સ્વરૂપમાં મૂલ્ય કયું હશે તો આપણે કરવું પડે પ્રોપેન 1 2 3 ટ્રાયોલ આમ કરો છો એટલે અહીંયા OH આવે અહીંયા OH આવે અને અહીંયા OH આવે આ આપણો CH હવે આગળ લખતા ચાલો આ કયું થયું પ્રોપેન 1 2 3 ટ્રાયોલ અને ઇથિલિન ગ્લાયકોલ એટલે શું થયું અહીંયા OH અને અહીંયા OH હવે જુઓ પ્રાથમિક દ્વિતીયક તૃતીયક OH કોને કહેવાય હાઇડ્રોક્સિલ સમૂહ જે કાર્બનને જોડાય એક આ બાકીના અન્ય એક જ કાર્બનને જોડાયો હોય તો પ્રાથમિક આલ્કોહોલ કહેવાય એટલે કે પ્રાથમિક કાર્બનને જોડાયેલો પ્રાથમિક કાર્બન કહેવાય અને પ્રાથમિક કાર્બનને જોડાયેલો OH પણ પ્રાથમિક ગણાય તો આ આપણો OH કયો થયો પ્રાથમિક થયો એવી રીતે આ OH પણ એક કાર્બનને જોડાયેલો જે કાર્બન જોડાયો એ કાર્બન બાકીના અન્ય એક જ કાર્બનને જોડાયો છે તો આ કાર્બન પ્રાથમિક થયો પ્રાથમિક કાર્બનને જોડાયેલો OH પણ પ્રાથમિક OH કહેવાય પરંતુ આ OH છે
છે એ જે કાર્બનને જોડાયો એ કાર્બન જ દ્વિતીયક છે. તો દ્વિતીયક કેમ? તો એ કાર્બન બાકીના અન્ય બે કાર્બનને જોડાયેલા છે, એક આ બાજુ અને એક આ બાજુ, તો કાર્બન દ્વિતીયક છે. તો દ્વિતીય કાર્બનને જોડાયેલો આ OH કેવો થયો? દ્વિતીયક થયો. તો આ પ્રાથમિક અને વચ્ચેનો થયો દ્વિતીયક. આની અંદર તો આ બંને OH પ્રાથમિક ગણાશે. કેમ? તો કે આ કાર્બન સાથે જોડાય કાર્બન અને એક જ કાર્બન સાથે જોડાય, તો કાર્બન જ કેવો છે? પ્રાથમિક. આ પણ કાર્બન કેવો થયો? પ્રાથમિક. તો આ બંને OH કેવા થયા? પ્રાથમિક થયા. આ પણ પ્રાથમિક થયા. તો પ્રાથમિકની સંખ્યા કેટલી? પ્રાથમિકની 1 2 3 અને 4. પ્રાથમિકને ક્યાં મૂકવાનો છે? આપણે ગુણોત્તર આ કરવાનો છે. તો દ્વિતીયક છેદમાં પ્રાથમિક કરો તો પ્રાથમિકની સંખ્યા કેટલી થાય? 4 થઈ ને. 1 2 3 અને 4. દ્વિતીયકની કેટલી થઈ? દ્વિતીયકની 1 જ થઈ. એનો મતલબ કે 1 આવ્યો ઉપર, દ્વિતીયક 1 છે એટલે 1 આવ્યો, ઇઝ ઇક્વલ ટુ 1/4. એટલે જવાબ થયો 0.25. રાઈટ આન્સર આ છે 0.25. તો આપણે આજે આટલે સુધી કમ્પ્લીટ ક્લિયર ક્વેશ્ચન આન્સરની ચર્ચા કરી. હજુ પછી વધારાના અઘરા અને હાર્ડ ક્વેશ્ચન લઈને ફરીથી પાછા નવા લેક્ચરની અંદર ફરીથી પાછા મળીશું. નમસ્કાર.